हाय फ्रेंड, केम छो? नमस्ते, जय श्री कृष्ण। बधा ज मजामां हशो एवी आशाथी आजनो विडियो स्टार्ट करीए छीए। आजना विडियोमां आपणे बहु बधी घरने लगती उपयोगी चीजों विશે जाणीशुं जे तमने बहु ज काममां आवशे ने एकदम झड़पथी बनी जशे। कोई पण बनावी शके छे अने आ बधा ज आइडिया तमने केवा लाग्या कमेंट जरूर करजो। पहला आपणे आ रीतना स्टेन्डिंग दीवा बनावीशुं। तो આવી રીતે તમે કેન્ડલ હોલ્ડર પણ બનાવી શકો છો। તો અહીંયા જે વ્હાઈટ સ્પૂન આવે છે એ લીધી છે, પછી સીઝરથી જે આગળનો ભાગ છે અને પાછળનો ભાગ છે એ કટ કરી દેવાનો છે અને આપણે અહીંયા ઉપરની જે સ્પૂનવાળો પાર્ટ છે એનો યુઝ કરીશું। પછી મેં આ જાડું કાર્ડબોર્ડ લીધું છે અને એક બાઉલ લઈ અને આવી રીતે સર્કલ બનાવી દીધા છે। આવી રીતના 6 સર્કલ છે એ મેં પહેલાં બનાવ્યા હતા। પછી તમે જાડું કાર્ડબોર્ડ હોય તો एक ज लगाई सको, बाकी जो पतलू कार्डबोर्ड हो तो 2 कार्डबोर्डना सर्कल ने मिक्स करी अने पण जाडू बनावी सको छो। अहींया मैं खाली एक ज सर्कल लीधुं छे अने एमां आ रीतनी स्पून छे ए हॉट ग्लूथी आ रीते चिपकाई लीधी छे। एक लेयर कर्या पछी 2 स्पूननी वच्चे जग्या ज्यां बचे त्यां तमे बीजुं लेयर करी सको छो अने वचमां जे आपणे केन्डल यूज करीए छीए एना नीचेना पार्टनो यूज करवानो छे અને આવી રીતે ચિપકાઈ દેવાનું છે। તો તમારા 3 દીવા બનાવીને રેડી થઈ ગયા છે। પછી જે ટીશ્યુ રોલ હોય છે તેને તમારે આવી રીતે સિક્વન્સ વાઇઝ જેવી રીતે તમારે દીવા બનાવવા હોય એ રીતનું સાઇઝમાં કટ કરી લેવાનું છે। પછી જે આપણે આ સ્પૂનવાળો પાર્ટ છે એને હોટ ગ્લુથી ઉપર ચિપકાઈ લેવાનો છે। પછી હવે આપણે શું કરીશું, નીચેના બેઝ બનાવીશું। તો એમાં પણ મેં આ રીતે 2 કાર્ડબોર્ડ છે એના સર્કલને મિક્સ કર્યું છે અને જોઈન્ટ કરી લીધું છે, કારણ કે નીચેનું સર્કલવાળો જે પાર્ટ છે કાર્ડબોર્ડને થોડોક પતલો લાગ્યો એટલે 2 કાર્ડબોર્ડ મિક્સ કર્યા છે। અને પછી મેં આવી રીતે સ્પ્રે પેન્ટનો યુઝ કરી અને એને સ્પ્રે કરી લીધો છે। તમે ચાહો તો હાથેથી બ્રશથી પણ કરી શકો છો। અને આ છે ફાઇનલ લુક અને બહુ મજાના કોઈ પણ ફેસ્ટિવલમાં તમે આમાં દીવા લગાવી શકો છો, કેન્ડલ લગાવી શકો છો। એને પછી થોડુંક મારે લુક સારો કરવો તો મેં નીચે આ રીતની જે લેસ પડી હતી એ લગાવી લીધી છે। અને તમને આમાંથી કોઈ પણ હેક સારો લાગે અને મારા વિડીયો જોવા પસંદ આવતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન બેલને ઓલમાં કન્વર્ટ કરી દેજો। અને આ છે નાઇટ વ્યૂ અને બહુ જ મસ્ત મજાનો લાગે છે। આ આઈડિયા કોઈ પણ બનાવી શકે છે। પ્લીઝ એકવાર ટ્રાય જરૂર કરજો, ખાસ તौर પર દિવાળી ઉપર। અને આ બીજું એવો જ છે કે આ રીતની જે કેન્ડલ આપણે બહારથી લેતા હોય તો આવી રીતની નોર્મલ હોય તો તમે કોઈ પણ વસ્તુ જે તમારા ઘરમાં પડી હોય, સ્ટોન હોય, આવા મિરર હોય, બહુ બધી આર્ટ એન્ડ ક્રાફ્ટની વસ્તુ આપણે જે ચણિયાચોળી સાડીમાં ટાંકવા માટે લઈ આવ્યા હોય તો એ જે વસ્તુ પડી હોય તેનો યુઝ કરી શકો છો। અને એક સ્પ્રે પેન્ટ રાખી દો તો કોઈ પણ વસ્તુને સ્પ્રે કરી દો અને પછી તમે અહીંયા ચિપકાવી દો તો પણ મસ્ત મજાનું લાગતું હોય છે। તો આવી રીતની બસ એક જે કેન્ડલ હતી મારી એકદમ પ્લેન, તો મેં એને થોડી મસ્તીની શાઇનિંગ વાળી કરી દીધી છે। બસ ખાલી આમાં મિરર લગાવી દીધા છે તો જ તમે જોઈ શકો છો એકદમ લુક આનો ઇન્સ્ટન્ટ ચેન્જ થઈ ગયો છે। અને આ મારું એક કુશન છે હેલો કિટીનું, જે ભરાતી નાની હતી ત્યારે લીધું હતું, બસ ખરાબ થઈ ગયું છે કપડું થોડું, તો એને હું કાઢી લઈશ। અને નીચેનું જે કોટન આમાં નાખ્યું છે એ પણ દબાઈ ગયું છે તો એને પણ આપણે સેપરેટ કરી અને હાથેથી એને થોડું ફ્લફી બનાવવાનું છે। તો પછી મેં એને કટ કરી દીધું, અંદરનું જે કોટન હતું એ કાઢી લીધું હાથેથી ઇઝીલી। જે આ વોશેબલ પ્રકારના કોટન્સ આવે છે એને ઇઝીલી તમે ફ્લફી હાથેથી જ બનાવી શકો છો। તો બસ એ કરી અને પછી આપણે આનું કુશન કવર બનાવવાનું છે। તો મેં ડાયરેક્ટ જ આમાંથી જે કુર્તી હતી મારી ડિસ્કાર્ટેડ એમાંથી આનું કવર બનાવ્યું છે। તમે ચાહો તો પહેલાં આનું કવર બનાવો અને પછી છે એનું મેઇન કવર બનાવો, પણ અહીંયા મેં તમને પહેલાં જ મેઇન કવર
છે એ કરીને બતાવ્યું છે. ઇન્સ્ટન્ટ બની જાય છે અને એકદમ જે આપણી કુર્તી હોય જે આપણે વાપરતા ન હોય, સારી ને સારી હોય પણ પહેરવી ગમતી ના હોય, તેનો આમાં યુઝ કરી શકો છો. અને થોડી કુર્તી એટ્રેક્ટિવ હોય તો આ કુશનનો કંઈક અલગ જ દેખાવ આવે છે અને તમે કોઈ પણ ફેસ્ટિવલ સિઝનમાં તેને યુઝ કરી શકો છો, રૂટીનમાં પણ યુઝ કરી શકો છો. તો આવી રીતે હાથેથી મેં ખેંચી અને રૂને થોડું આ રીતનું અલગ અલગ કરી લીધું છે, કારણ કે કેટલા દિવસથી આ રીતનું યુઝ થતો હોય તો એ એકદમ બેસી ગયું હતું. તો બસ આ રીતે કરી અને પછી હવે આપણે લેશું કુર્તી. અને કુર્તી અહીંયા જે પણ લો એની પાછળ ચેઇન હોવી જોઈએ. તો અહીંયા મેં થોડાક આર્ટ એન્ડ ક્રાફ્ટ માટે જે ઉપરનો કટકો છે એ લીધો તો આગળનો પાર્ટ એવો ન હતો જે આપણે અહીંયા યુઝ કરવાનો છે. બસ ઇક્વલ કરી લેશું. અને સ્ટ્રેટ કુર્તી હોય તો તમારે આમાં કંઈ કરવાનું જ નથી. 16 બાય 16નું મેં મેઝરમેન્ટ લઈ લીધું છે ચારેય બાજુ. પછી ચેનને થોડી નીચે કરી અને પછી આપણે સ્લીવની નીચેથી આવી રીતે કટ કરી લેવાનું છે. થોડું કટ કરવામાં ઉપરની સાઈડ થોડું મજા નહીં આવે, કેમ કે થોડીક ચેન હતી એટલે વાર લાગશે. પછી તમે જોઈ શકો છો થોડુંક નીચેથી કર્વવાળો ભાગ છે એને આપણે કટ કરી અને થોડો ઇક્વલ કરી લેશું, જેથી કરીને એ સ્ટ્રેટ થઈ જાય. અને સ્ટ્રેટ થયા પછી આપણે એને ઉલટું કરવાનું છે અને ચારો તરફ સિલાઈ લગાવી દેવાની છે. અહીંયા મારી આગળ મશીન છે, પણ આ આઈડિયા એના માટે છે જેના ઘરમાં મશીન નથી અને જે બહારથી કુશન કવર લેવા માંગતા નથી. તો 3 બાજુ સીવ્યા બાદ થોડોક અહીંયા ભાગ ખુલ્લો મેં રાખ્યો હતો, જેનાથી આપણે કુર્તીને સીધી કરી શકીએ. તો બસ આવી રીતે બધા જ કોર્નરને સરસ મજાના કાઢી લેવાના છે. અને પછી જે ખુલ્લો પાર્ટ છે એને પણ તમારે હાથથી સીવી લેવાનો છે. અને આ એકદમ ચેનવાળું તમારું કુશન કવર રેડી થઈ જશે. અને અહીંયા સીવ્યા પછી જે આપણું ફિલર છે યાની કે જે કોટન છે એને અંદર તમારે દબાઈને ભરી લેવાનું છે. અને પહેલેથી સરસ પેલા ખૂણા હોય છે જે કોર્નર છે એને પહેલાં તમે સરસ મજાના ફિલ કરી લો. અને ફિલ કર્યા પછી તમે આગળનું જે કોટન છે એ ભરો, હાથેથી દબાવતા જાઓ. અને પછી હાથેથી જે આપણે સ્ટીક મારીએ છીએ એ પણ તમે અહીંયા સ્ટીક મારીને પણ રૂને થોડું એક સરખું ઇક્વલ કરી શકો છો. તો આવી રીતે કર્યા પછી અને આમ સરસ મજાનું આપણું કુશન કવર રેડી થઈ ગયું છે. અને એ જે મેઇન કવર તમે યુઝ કરી શકો છો. આને અંદર બીજું કવર પ્લેન રાખો, ઉપર આ રાખો અને આ નીચેની કુર્તીનું પાર્ટ છે તો એ તમે લગાવી શકો છો. બાય બાય.